માત પિતા દાદાજી શંકર દેવ અને જેથી ગૌરી પુત્ર જેથી ગણેશ પણ બાપા થાર ભરી લડુ તને ચડતા સામી વરી વરી વંદન લાગુ એ પાય રે ગણપતિ દાદા
થાર ભરીને બાપા લડુ ને ચડતા સીટી વાગે સુંધાડા તને નમન કરીએ ગૌરી પુત્ર ગણેશ રાજા એ નમન તને બાર બાર જારો ભગવતી જેને ચાવણ નો ડાયરો હોય બાપ માં ભગવતી કદાચ ની માલપા ગોહિલકોટ ની માલપા ગોહિલકોટ ની માલપા મારી ચાવણ આજ કદાચ ની માલપા ઈ દેવડેરા ની માલપા આજ કદાચ ની માલપા રમવા ઉતરી હોય જેથી ગોહિલ પરિવાર માં ભગવતી ને કદાચ ની માલપા બે હાથ જોડી નમન કરતા હોય બાપ અને ગોહિલ પરિવાર ની માલપા જેથી ઈ અણદા બાપા નું ધર્મ જેને કહેવાય ચાવણ બાપ અને ઈ ચના બાપા નું ધર્મ કહેવાય બાપ કેશુ બાપા નું ધર્મ કહેવાય જેને ચાવણ કહેવાય બાપ માં ભગવતી ના કરવેરો હતો સવારે માં ચાવણ લટની ધણિયાની બે રીતિ બાપ હે ગોહિલ પરિવારની માલપા લટની ધણિયાની સવારે બે નીતિ માં ચાવણ માં ભગવતી ના જેના અક્ષી ખાતા ના જેના કર ખાતા બાપ કે કુટુંબ પરિવાર માથે કદાચ ની માલપા જેનો કરવેરો કહેવાય ને બાપ ઈ કરવેરો ખાઈને જેથી ખાતે આજ માંડી કરીને મારી ચાવણ બેઠી હોય બાપ કે બાપ કરવેરો કેને કહેવાય કુટુંબ ની માલપા જેથી દીકરાનું દાન દે ને ચાવણ એકના અનેક બનાવે ને તેથી એની માથે કરવેરો લાગે ઈ કણની દેવ ચાવણ નો બાપ એટલે આપણે બધા ભેગા થયા છે બાપ આ માં ભગવતી નો દેવ ડાયરો છે માં ચાવણ નો દેવ ડાયરો છે બાપ હે આ ગોહિલ પરિવાર નો દેવ ડાયરો છે માં આનંદ કર્યો હોય માં ચાવંડે એક દી અને કુટુંબ પરિવારની માલપા માં ચાવંડે નજર રાખી હોય બાપ તો જે જેના કર હતા બાપ એને એવું કીધું કે આપણે માં ભગવતીના કર તો ખવડાવે પણ માને હાઈજે દેવડાયરાની માલપા આનંદ કરાઈશું અને માનો દેવડાયરો કરશું એટલે હવ આ કરવાળા ભાઈઓએ કીધું છે ભાઈ આપણે આજ કર માના ખાતા છે તો આપણે બધાને આનંદ કરાવવાનો છે એટલે આ જેટલા કરવાળા હતા એને દેવડાયરો ગોઠવ્યો છે મા ભગવતી રમતી હોય અને એ અમને ખમા કહેતી હોય બાપ તો અમારે છે એને આનંદ કેવો હોય એટલે મા ભગવતીનો આ હતીમાના કોયડાની મારી પાસે દેવડાયરો ગોઠવો છે મારો બાબલો સીટીઓનું કાક કરો ભાઈ કે નહીં મજા આવે
સિટી તો વાગવી જ ન જોઈએ, સાઉન્ડ એવું જોઈએ, સિટી નો વાગવી જોઈએ. એ તમારે ઓપરેટર ને જોવાનું હોય. એટલે મિત્રો જગત દુનિયા કદાચ ની માલપા દુનિયા છોડે કદાચ ની માલપા માં ભગવતી ના આશરે જઈ કદાચ ની માલપા બે હાવડા પડે ને ઈ માં બીજા વનવગડા ના વાહ હોય બાપ. પણ જગત ની માલિપા માં છે ને બહુ મોટો મહિમા છે. આપણા કુળ ની માલિપા કદાચ ની માલિપા એક દી બેઠી હોય ને એટલે સવારે માને નમી, સાંજે માને નમી. અમે તારા દીકરા છે, અમે ગોહિલ પરિવાર તારા દીકરા સૌ, પણ દુનિયાની માલિપા રખડીએ ચાર હાથનો છાંયો તારો અમારી માથે હોવો જોઈએ. એટલે આ માનો મહિમા મોટો છે બાપ. જેને કુળની માલિપા આપણા ગઈડિયાએ કદાચ ની માલપા કમાયું કરીને જો કદાચ ની માલપા આપણા વડવાએ ગુગળનો ગાંઠિયો હમી અને માતાજી હમે જેના હાડો હમી દીધા હોય બાપ, એ દુબરો સમય કદાચ ની માલપા આપણા વડવાનો હોય છે બાપ. અને દુબરા સમયની માલપા કદાચ ની માલપા એક હાથમાં ધોપેલી લઈને ગુગળનો ગાંઠિયો જેથી હોમતો હોય છે તેથી આંખમાંથી એના આહુડા પડી જતા હોય છે. આવા વડવાએ ભગવા ભેખ ભર્યા છે તેથી કદાચ ની માલપા કરની માલપા દેવ ચાવણ જેવી દેવ ઊભી થઈ હોય કે જગતની માલપા મારા દીકરા ડુંગરની ચોટી માથે વૈજા કદાચ ની માલપા મારી હણદા જૂઠાની ચાવણ નું નામ લઈને હેલો જા. અને ઈ ચાવણ ખેતી હોય કદાચ ની માલપા સમજો મારા દીકરા માથે છાંયો ન કરી દઉં તો હણદા જૂઠાની ચાવણ ન કહેવાય. આવી ચાવણ ની મહેરબાની હોય બાપ. અને આ ગોહિલ પુરાવની માલપા આનંદ ને મંગલ આજા ઉસરંગ નેનોમાં નીર સખી આપણા આંગણે આવા કંચન વેધા મે બાપ. આવો આનંદનો ડાયરો થયો હોય એટલે ગોહિલપુરાની માલપા માં ચાવણ ની દયા થઈ હોય ને આ દેવ ડાયરાની માલપા માં ચાવણ રમવા આવશે. કેવી રમવા આવશે બાપ? જેથી મારી આયુનો આગેવાન વીર ખેતલો જેને કહેવાય જેને આવે બાપ. यदि आवशे राजा यदि पालके अन दीवा लई आऊं तारा यदि आंगणे पण मारी चावट ઈ મને જેથી બોલાવે મડને પાલકે એ વીર તું લાડકડો મારો ખેતલિયો જેને કેવા. આપા તોરી નાગણી આવા પિતા જેથી શંકર જેવા દે એ બોલી ધનોયા વરતી નાગણી નેણ માસી ને રખીયો એ બોલા નવકુળ નાગનો નહીં આપા તું ભાણે જે ભાણે
તેથી મારો ખેતલો કેવો રમતો હોય બાપ, એ ખોરામાં કીચડીને એ હાથમાં તલવટીઓ પીડો રાજા, એ વાડા મારે એવી નથી રે, એ કરું રે બે વાડના રાજા. હાલો મોરી સૈયરું, હાલો મારી બેનરિયું, ખેતલીઓ બધા રાજામાં પાટે રે બિહાડમાં. મારી ચોટીલાના મોતરની દેવી ચામડ જેને કહેવાય, સાત રાતનો સોફારો કરીને કદાચની માલપા મારી ચોટીલા માથે હુતી હોય ચામડ બાપ. રવા દે એ કદી જીજી મારી સાબડા તને હાલ કેવાનો વદાણ નહીં. ગોહિલ ના ભાગ લે મારી હળદા જુઠાની ચામડ બેઠી હોય, એ મારા વિહામાં તને મારી જા. દાબી બોલાવે જેની થમણી હોકરા કરે, જેના બાપનો ધર્મ કદાચની માલપા કાંડે બેઠું હોય ને બાપ. પણ તેની મારી ચાવડ કેતી વખત મારે ગરીબની ઝૂંપડીએ કદાચની માલપા આવીને મારી ચાવડ ઊભી રહી જતી હોય બાપ. મારી હળદા જૂઠાના એક દી વ્યવહારની મારી ચામડા તને બોલાવી જાઓ. એ મારી હળદા જૂઠાના ભાગલે મારી ચામડ કહેવાય. એક દી કેશુ બાપા ચના બાપાનું પુણ્ય જો તારા ભાગલે આવ્યું હોય ને, અને જાજા મારા ગોહિલની કદાચની માલપા દાબી જમણી બજાઈએ બેઠી હોય ને, અરે ઈ ચાવડને હાલ કહેવાનો વધાર ન હોય બાપ.
અવાજ તને સાંભળી ગયો હાલ હાલ મારા જેનિયા બુઆ મારા જેનિયા બુઆ એક દી હું ગોહિલ પરિવારની માલપા જેજી હણદા જૂઠાની ચામડ કહેવાય સીટીઓ કેમ વાગે છે એટલી બધી સીટીઓ નો વાગવી જોઈએ સીટીઓ આવશે ને તો આમ ગાવું છું ને વગાડવું છું એવું થઈ ને બધું હા ભાઈ મળી તું એ કદી અમારા જાલેલા એ બાવડા રેડા મિલતી નહીં મારા સાયર ના હીરો ના તને કોણ સમજાવે તને કોણ બનાવે અમારા વડવા વઈ ગયા તું વઈ જાતી નહીં મારી આ દુનિયા ગાંડી છે તું ગાંડી બનતી નહીં મારી ચાવડા એ બધી મારી વડલા વાળી મેલડી મારી વડલા વાળી મેલડી કેતી ભાઈ મારા મગન ભુવા મારા મગન ભુવા કદાચ ની મારી પાસે એક ટપોરો માની જો હવા વેદની નાગણી વડલેસી આવી નો ઉભી રહી જાવ ને એ તેથી એક દી ઓલા નારાયણ બાપાએ દીવા કીરા નો કીરા કહેવાય બાપ મળી તું મારો મળી નો દારાનો આધાર મળી સાવલ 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 એ મારા જેનિયા બાપ ગાયના રાણાના ગાયના શિંગડામાંથી એક રાયનો દાણો ટકે તાલગી ગોયલ પરિવાર મારી તાવન માંથી વિશ્વાસ રાખે અને જો મનના ઓળતા નો પૂરા પાડી દઉં તેથી મને અંદાજ જેઠાની દેવીને કોઈ ઓળખે લેવાની ના લથડિયાનો ટેકો મારા વિહામાં તું મારી આબરૂ તું મારો ખજાનો આબરૂ માથે લીરા ઉડાડતી નહીં મારી જામડી જામડી
મારી તું એ મારો નો તારા બસડા નો મળી ગોવાળિયો ગોવાળિયો એ દયાથી અમારા ગાડા હાલે હાલે અમારી સાવણ સાવણ સાવા ચાવણ એટલે નોંધારાનો આધાર મારી હયાનો હાઈડકો મારી ચાવણ જેને કહેવાય. એટલે જ અમે પ્રોગ્રામ કરીશું ભાઈ અમારા માયક બરોબર છે અમને સેટિંગ ન આવે એટલે જ કહેતા હતા અમે કે ભાઈ અમે ગોઠવીને મજા આ સીટીયુ વાગે પ્રોગ્રામ ની બખેડાઈ જાય ભૂવાની મજા ન આવે. પણ માં ભગવતી છે ને બાપ અમારો નોધારાનો આધાર હે અમારા બાપની કમાઈ બા. પણ જેના વડવાએ કદાચ ની મારી પાસે એક દી ભગવતીના ભજન કર્યા છે ને બા એનો દુધિયામાં દીવો જગે છે આઈએ દીવો જગે છે કાયલી જગે છે બાપ. હણદાજ ઉઠાયે ગરીબી એક દી મારી ચામંડ માથે જેને ભોગવી હોય મળે 52 પેઢીની માલપા મારા હણદાજ ઉઠાનો ચોપડો કદાચ ની માલપા કરારનામાનો લખાઈ ગયો હોય બાપ. એમાં કંકુના પગલા કદાચ ની માલપા પડડે આવી કાની મારી ચામડ ઉભી રહી કે મારા હંદા જૂઠા કદાચ ની માલપા તું ગરીબ છો ને બાપ. અને ગરીબ ની ઝૂંપડીએ કદાચ ની માલપા તારી ઝૂંપડીએ પગલા દઈ કંકુના નો પાડી દઉં ને તો હું આજ ગોહિલ કુંડના ભાગલા ની હણદા જૂઠાની ચાવણ નો કહેવાઉં. અરે મારા દીકરા આ દુનિયાની માલપા મારા જેનિયા બુઆ એક દી આ પેટલી માથે કદાચ ની માલપા હણદા જૂઠો તો બની ગયો કદાચ ની માલપા મારો બાપ કેશુ બાપો બની ગયો બાપ. જેથી કેશુ બાપો બની ગયો ને તેથી જગતની માલપા એમ કીધું કે હે મારો કેશુ બાપા હું તારી ભગવતી ચાવણ બોલું બાપ. કેશુ બાપો મધરી રાતના સમય ઉઠી કાઢી મારી બે માં હાથ પા જોડી કાઢી એ મારી ચાવણ તું મારો દુઃખનો દરિયો છો બાપ. તું મારો દુઃખનો દરિયો છો મને રાતના તું ઉઠાડતી મને મીઠો હાથ પહેરાવીને મને હુડાવતી મને કેશુ ને બાપ. જગતની માલપા એક દી મારો કેશુ ભુવો જેથી જગતની માલપા એક દી મારી ચાવણ ને સાંભળતો હોય ને એની આંખમાંથી આહુડા પડે ને મારી ચાવણ પેટલી ની માલપા આવીને ઊભી થઈ જાય. મારા દાદા કારાની બન ગયું તને હાબરી એ મારા બાપ દાનાની દેવી. આ કેશુ બાપા દાના બાપાની જોડી હતી બાપ. એમ જૈનભાઈ ની કદાચ ની માલપા ભુવાની જોડી છે ને એમ કેશુ બાપા ની દાના બાપા ની જોડી હતી પણ કદાચ ની માલપા દેવ ની માલપા એનો રુદિયો રોતો હોય. એ
કુટુંબ પરિવારની માલપા કદાચની માલપા દુઃખ પડે અને ભૂવો પંડિયર કદાચની માલપા માતા સામે ઉભા રહી કે મારા કેસિયા દાનિયાનું સાંભળી દેવા વસ્તીની માલપા દુઃખ પીડા દવા તેથી પેટલીની માલપા ચાવણ બોલે મારા કેસુ બુઆ મારા દાના બુઆ કદાચની માલપા તારું આહુડું પડે ને દુનિયા જો ચીરતી નો જાવ ને તેથી તારા બાપની બોલીતી આજ ચાવણ બોલીતી અંદાજ ઉઠાની બાપ રોજે મળી એક દી યા બેવાડું રેડું ટાંડું ને મેલવાનું તારે વધાડ આ દુનિયાની માલપા કેશુ બાપો દાનો બાપો કદાચ ની માલપા ધૂપેલિયું લઈ અને ચાવણ પાસે ઉભા રહે ત્યારે હવા વેતની નાગણી પાલકમાં થાય હો બાપ પણ જગતની માલપા એક દી મારો કેશુ બાપો દાનો બાપો કહેતો હોય મળી આ તારી દુનિયા છે મારી નથી અને આ કદાચની માલપા દુનિયાની માલપા તું ડંકા પાડતી હોય ને તેથી અમારા વડવાનું ધર્મ કદાચની માલપા અણદા જૂઠાનું પડ્યું હોય ઈ અણદા જૂઠાની 52 પેઢીઓની માલપા એ તન દુબરું પાનું એ હાઈબરું મારી મારો 52 પાનાની ચોપડી નો વ્યવહાર મારા એક દી ગોહિલની માલપા મને ચામડી ને દઈ દો મારા ગયા એ દાદા બાપાની દેવું કેશુ બાપાની દેવું મારા અણદા જૂઠાના ભાગલાની દેવ ચામડ બાપ મળી જોજે પણ બાપ જેને ઇતિહાસના પાનાની માલપા કદાચની માલપા મારા નાણ બાપાની મેલડી જેને કહેવાય વડલા વારી મેલડી નાણ બાપો કદાચની માલપા મેલડીની પૂજા કરતો હતો કાંદે પાંદે દીવા જેથી મારી મેલડીએ બાયરા હતા એ મારા નાયડિયા આ ખેતરની માલપા વડલો છે ને વડલાની માલપા હું મેલડી બેઠી છો બાબો પણ જા રાતનો 12 વાગ્યાનો સમય થાય અને મારી મેલડી પાસે આય આ જેટલા વડલાના પાંદડા છે ને એટલા દીવા જો જગતની માલપા હરકતા હોય ને તો માનજો વડલા વાળી મેલડી બોલી દેવા મારી ખેતર ખેડાય મારી મેલડીના રાફડા ખોદાય નહીં મારી વડલા વારી મેલડીના રાફડા ખોદાય નહીં મારા વિહામાં શાયર ના ઈલોરા તને કોણ સમજાવે તને કોણ મનાવે મારા શાયર ના ઈલોરા મારી મેલડી
નેજા નેજાની દેવી મારી કાકડ ભેડિયા વાળી ગાંડી ખોડિયાલ જેને કહેવાય બાપ બાથી કર ભેડિયો ઓડી અને એક દી મારા ગોહિલ પરિવારની માલપા લોબડિયાની ધાબડિયાની ધોઈડી આવે બાપો ઈ મારા હણદા બાપાનું ધર્મ જેને કહેવાય મારી ગાંડી ખોડિયાલ જેને કહેવાય મારા કેસુ જનાનો વ્યવહાર એ મારા ભાગેલા ગાડાના વિહામાં એ મારી ખોડિયાલ તને હાલ કહેવાનો વધાડ કદી મારી ભમરિયારી ધોડે ભાલારી ધોડે મારી ખોડિયાલ ધોડે એ મારા કેસુ જના મારા દાના ભુવા એક દી આવ ભેડિયાનું માયતમ જવા દઉં ને તેથી મને ગાંડી ખોડિયાલ ને ખોટ લાગી જાય ઓ લાગી જાય ઓ મારા ગોહિલા નેહડાની માલપા મારી ગાંડી ખોડિયા રમતી હોય બાપ અને મારી ગાંડી કહેતી હોય કે એ મારા ગોહિલ કદાચ ની માલપા દૂધ પુત્ર ને દીકરા જોતા હોય ને બાપ તેથી મારી ચાવણના પાલખે મારી ખોડિયાના પાલખે આઈજો કદાચ ની માલપા 9 મહિના થાય 13 દીએ જો દીકરો નો દઉં ને બાપ હે તેથી માની ગયા એક દી દાના બાપાની ખોડિયાલ એ કેસુ બાપાની ખોડિયાલ અરે કદાચ ની માલપા મારી હળદા જૂઠાના ભાગલાની ખોડિયાલ બોલી દી બાપ બોલી દી બાપ મારી બુટર મેને જેથી બેચનાજી બુટબલા ને બેટરી જેને વિહરીએ જેને વિદાયવા કાન બાપ જેને ઓખાટા પેરા જેથી શણગાર એક દી મારી જેઠવાના ધારો વારી મારી વાંડારી કૂટને મેણો ન હોય બાપ એ મારા ગોહિલ પરિવાર જગતની માલપા એક દી મને બૂટ ને મેણા ન હોય મને હણતા જૂઠાની દેવને મને કેસુ જનાની દેવને મને દાના બાપાની દેવને કદાચ ની માલપા બૂટ ને ટપોરો મારજો કદાચ ની માલપા હણદના પાલકસી નો આવીને પીડે જાવ ને જેથી તારા બાપની જગતની માલપા બૂટ નો હોય બાપ હે પણ તેથી મારી બૂટ શું કેતી હોય ये सुका सुका बावरियानी वेर गुगदा गमके ते ये सुका सुका बावरियानी वेर गुगदा गमके ते ये गमके ते સુકા સુકા બાવરિયાની વેર ગુગરા ગમકે
મારી ઉડવીના અખેડા મારી મારી માલબાઈ જેને સિકોતર કહેવાય, મારી ભૂલી પીપલના જેને બેહડા મારી મારી માલબાઈ સિકોતર જેને કહેવાય બાપ. ગોહિલ પરિવારની માલબાઈ એક દી મારી હણદા જુઠાની સિકોતરને હાલ કહેવાનો વધારો હોય બાપ. હે મારી કેસુ જનાની સિકોતરને કદાચની માલપા લાંબી હાંગરી કરે અને ટેરવાનો જો હિસાબ ન પાડે ને બાપ, તેથી મારી ગેલી સિકોતર કહેવાય જેને બાપો. હે પણ તેથી મારી સિકોતર કેવું કહેતી હોય બાપ? હે મારી બેડ લે રે માં મારી ગેલી રે સિકોતર મારી રાહડ રે મામા. એ રાહડે રે મામા એ ભેડલે રે મામા એ મારી ઉડવી રે દેવ મારી રાહડ રે મામા. અને તેની વાત મારી ઇન્દ્રલોકની કદાચની માલપા મારી બ્રહ્માણી કાશીના ઘાટ વાળી મારી ઇન્દ્રલોકની બ્રહ્માણી જેથી એકદી ગોહિલ પરિવારની માલપા રમતી હોય. અને બાપ તેથી મધરી રાતનો ગજરો થાય, મધરી રાતનો સમય થાય ને તેથી મારા હણદા જૂઠા પાસે કદાચની માલપા આવી કારી અને હસના બેહણે બેહી જાય હો બાપ. મારા કેસુ જના હે મારા દાના ભુવા આજ કદાચની માલપા એક દી મને ગોહિલની બ્રહ્માણીને કદાચની માલપા ટપોરો માય અને જો કાશીના ઘાટ માથે જો ઉતરીને કદાચની માલપા ગોહિલા મંડાણે નો બેહી જાવ ને એ તેથી મને ગોહિલની બ્રહ્માણીને ખોટ લાગી જાય. હંસલો આવ્યો કાશી ના ઘાટ શિરમાં, એ હંસલો આવ્યો કાશી ના ઘાટ શિરમાં, એ આવ્યો ઈન્દ્ર કાશી બ્રહ્માણી રે માતરો, હંસલો આવ્યો રે કાશી ના ઘાટ શિરમાં. પણ કદાચની માલપા એક દી ગોહિલ કોણની માલપા જેને ખાંડા જેથી હાથની માલપા મારો વછરાજ પોપટ અને જેથી પારેવા તણી જેથી રણમાં રણતું મહેલ એ ખાંડુ ને આવ્યું બાપા તારા હાથ જેથી કદાચની માલપા વેગડ ને વારવા આયલો વાવ. હે પણ કદાચની માલપા રજપૂત કુળની માલપા કદાચની માલપા જાનેરી જાન લઈને ગયો તો ને બાપ, તેથી કદાચની માલપા ચોરીના 4 ફેરા ચડવા ગયો ને તેથી કદાચની માલપા ગાયોનું આવ્યું કકરાટ, ગાયોનો કકરાટ આવ્યો કે બાપ રજપૂત તું 4 ફેરા પડી તો આ વેગડ વારી જાહે. આજે કદાચની માલપા મારા 4 ફેરા ભલે અધૂરા રીએ પણ જો વેગડ ને વારવા જાવ ને તો જગતની માલપા આજ મારા વાછડાનું મૂછનું પાણી જાય બાપ, પાણી જાય બાપ.
મારા દાના બાપાનો જેથી માનેલો મારા ગોહિલ પરિવારનો માનેલો વાછરો સુરાને અહીંયા કોણ સમજાવે પણ કળની માલપા ગોહિલ પરિવારની માલપા જેના ફાડિયા બેઠા હોય બાપ અને બાપને કદાચની માલપા હવા પાલીના ચોખા જમાડ્યા અને એનો બાપ કદાચની માલપા જો વેણે વાતું ન કરે ને તો ફાડિયો લજાય પણ ઈ અણદાજ ઉઠાને કદાચની માલપા ટપોરો મારે અને તારી બેનું દીકરીઓ કદાચની માલપા પાડી આવીને કદાચની માલપા બે આહુડા પાડે જો ભૂરીઓ નાગ નો થાવ તો હણદો જૂઠો મટી જાવ બાપ એ તેદી આ જગતની માલપા એકદી મારા કેશુ ભુવાના રામ રામ ઓર બાપ અને કેશુ બાપો કહેતો હોય કદાચની માલપા મારા પરિવારની માલપા દુઃખ પડે અને અડધી રાતે મને કેશુ બાપાને સબરે અને જો ગોહિલ પરિવારની માલપા આવીને ઊભો ન રહી જાવ ને તેથી હું ચાવણનો બાણાધારી કેશુ ભુવો નો રામ રામ એવું હોય મારા દાના બાપા પઢિયાર ની યદી રામ રામ એવું હો મારો દાનો બાપો કેતો હોય એક દી મારા ગોહિલ પરિવાર ની માલપા બાપ જેને પઢિયાર ભુવાની રાજગાદી જોતી કદાચ ની માલપા હોય પી હોય અને મારો દાનો બાપો કેતો હોય કે આજે મારી વસ્તીમાં કદાચ ની માલપા દુઃખ પડે અને મને રાતનો સમરણ કદાચ ની માલપા જો આવીને ઊભો ન રહી જાવ એ તેથી મને ગોહિલ દાના બાપાને ખોજ પડી જાય કેશુ બાપાની દાના બાપાની કદાચની મલપા જોડી હોય દુનિયાની મલપા કદાચની મલપા દુનિયાની જોડી કોઈ ન હોય એવી બાપ અને ઈ મારો દાનો બાપો ને કેશુ બાપો કહેતો કે એ મારા પરિવાર કદાચની મલપા ચાવણ ને બે ઘડી આજ રેડી મેકીને ભાગેડું થાતા નહીં આજ હું કેશુ બાપો અને દાનો બાપો કદાચની મલપા જો ડગલું ચાંદવા દઉં અને મારી ચાવણ ને ઊભી નો રાખી દઉં તેથી મને કેશુ બાપા જના બાપાને ખોજ પડી જાય Mani boja mara bohe મારા
ગોહિલકુળ ની માલપા અશોકભાઈ એટલે કદાચ ની માલપા આ ગોહિલ નું નજરાણું કહેવાય છે બાપ કે કદાચ ની માલપા સિંહ ના ટોરા નો હોય સિંહ એકલો જ હોય બાપ અને ઈ મારો અશોકભાઈ કદાચ ની માલપા કે મારી ચાવણ માથે અને એક દી મારી ઝાપા વાળી અને મારા ધર્મ માથે મને ભરોસો હોય બાપ મને હાવજ ને હે તેથી મારા અશોકભાઈ માથે એક દી મારી ચાવણ ની મારી ઝાપાવાળી ની મહેરબાની હોય પણ કેવી એ સિંહ તો સિંહ કેવાય સિંહ કોઈ દી હા કરે બંધાઈ ના એ હાવજ તો હાવજ કેવાય એ હાવજ કોઈ દી હા કરે બંધાઈ ના પણ બાપ જેને અમર થાપાની બોલી અમર થાપો કદાચ ની માલપા હાપરા કુટુંબ ની માલપા આવીને ગોહિલપુર ની માલપા જેને થાપો માર્યો હોય ઈ કદાચ ની માલપા યગદી મારી ભાટલાના ચાચર ની જેને ગાંડી કહેવાય અને ભાટલાના ચાચરે કદાચ ની માલપા એકદી 52 ભૂતડા કદાચ ની માલપા ભેગા થયા મારી ગાંડી ખેતી હોય જા જા એકદી મારા ગોહિલ કદાચ ની માલપા દુનિયાની માલપા પીતા નહીં હાપરાની માલપા છે આવીને કદાચ ની માલપા ગોહિલમાં અમર થાપા ચોટાડી કાઢી અરે બાપ કદાચ ની માલપા દુનિયા તો ચોપડામાં કરાને કરારે પણ દુનિયાના જો જામીન નો બની જાવ ને બાપ હે દુનિયા તો કદાચ ની માલપા 52 ચોપડાની માલપા લાલ લીટીયું કરાવે પણ હાપરાની ગેલ કદાચ ની માલપા ગોહિલ માથે આવીને ઊભી રહીને ચાવણ માથે થાપો દઈને જો કરારનામા નો કરી દઉં ને અને જુગના જામીન જો હક વકીલ ને કોરાટ ને માથે સિક્કા નો મારી દઉં આજની જેલ ને કોઈ ચાવણ કદાચ ની માલપા ઘડી દે ઘડી ખાઈ જાય ને તેથી મને ગેલ ને ટપોરો મારજે તારી ચાવણ ને કદાચ ની માલપા પેટલી માથે જો ઊભી નો રાખી દો મને હાપરાની ગેલ ને ખોટ લાગી જાય હા મારા ચના બુઆ દુનિયા બાપા એ દુનિયા તારી એક દી
એક દી દોયલા પગલા હોય બાપ થઈને કદાચ ની માલપા મોહ હતાડતો નહીં. બાપ થઈને મોહ હતાડતો નહીં. દુનિયા એક દી આ ગાંડી છે તું ગાંડો બનતો નહીં. એ મારા ચનિયા બુઆ કદાચ ની માલપા એક દી તારી મહાણી પાસે કદાચ ની માલપા ઉઘાડા પગે રહ્યો હોય ને બા અને મહાણી ના મન ની માલપા કદાચ ની માલપા જતન કર્યા હોય ને મારા ચનિયા માથે કદાચ ની માલપા ભરોસો રાખે ને મારી મહાણી જો કદાચ ની માલપા આવીને ઊભી નો રાખી દઉં એ તેથી મને ચનિયા ને ખોટ લાગે મારી ભક્તિ માં તો કદાચ ની માલપા ખોટ પડી જાય બાપ પડી જાય બાપ. મારી મહાણી નો રે એક દીવાના ધારી રે રવા દેજે બાપા તારી માયા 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 મેલતો નહીં મારા ચનિયા બુઆ એક દી તારી માયા માયા મેલતો નહીં. હું કેતો હોય કે મારી વસ્તીમાં દુઃખ પડે ને તેથી મને ચનિયાને યાદ કરજો. એક દી મારો ચનિયો કેવું કદાચ ની માલપા બોલીને જો બીજું બોલું ને તેથી મારી મહાણીનો હું ધર્મ હારી જાઉં બા. હે આ દુનિયાની માલપા કદાચ ની માલપા મારા ચનિયા ભુવાના રટણ કદાચ ની માલપા એના આહુડા મારી મહાણીના પગલાની માલપા પીડાસ બા. અને કદાચ ની માલપા મારો ચનિયો ભુવો આકલ મારે અને જો શમશાન નો ખેતી જાય ને તેથી મારા ચનિયા ભુવાના ભણતર માં ભૂલ પડી હોય બા પડી હોય બા. મારો નો ધારાનો યાર મારો ધોઈ વેરાનો એ વિહામો મારા બાપ ચના ભુવા તને મનાવી પડતો નહીં મારા ચનિયા બુઆ તું પાછો પડતો નહીં મારા વિહાવ. આ મારા ગોહિલ પરિવારની મોજા મોજા ચનિયા ભુવો એક દી મારી મહાણી ના ધુપેલિયા ફેરવે કે મારી મહાણી કે મારા ચનિયા આ દુનિયા ને જો એક દી એ કાંડાને ડાયા કરું નહીં જેથી મને મહાણી ને ખોટ પડી જા. બાપ નો ધર્મ કદાચ ની માલપા હાઈજે બેઠું હોય અને બાપ ની મહાણી કદાચ ની માલપા કાંડે બેઠી હોય મારા ચના ભુવાની મહાણી જેના કાંડે બેઠી હોય બાપ એ જગત નો કદાચ ની માલપા ડોક્ટર ના પડે ને અને કદાચ ની માલપા મારા ચનિયા ની મહાણી પાસે આવીને કદાચ ની માલપા હુર આવે જો કદાચ ની માલપા જીવ વહી ગયા હોય જીવ નો પૂરી દે એ તેથી મારી આજ ગાંડી મહાણી ને ખોટ લાગી જાય.
બોલ શ્રાવણમાં લગી જાય. આજે નહીં કહેવાનું છે. 10 મિનિટ આવો. અને મારો બાપલો આ ગોહિલ પરિવાર ભુવા પડિયાને બેયને ઉડાડશે તો સૌ પરિવાર આપણે માતાના બાળકો છે. આજ માં કદાચની માલિપા જો લોબડી ઓડીને ખમા કહેવાની હોય અને આમાં જેનો હાથ અડે, આ લોબડીમાં જેનો હાથ અડે ને એનું જીવન પાવન થઈ જાય. લોબડીમાં અડાડતા જીવન પાવન થાય. 5-25 રૂપિયા નાખો ને તો એમાંય જીવન પાવન થાય. પોતપોતાના ગીચામાં ગોહિલ પરિવાર અને કોઈ હગાવાલા ભાઈઓ દોસ્તારો જેને આવ્યા હોય એને કદાચની મલપા આ ગોહિલની દેવને લોબડી ઓઢાડશે એમાં 5-25 નાખવો હોય એમાં ભાઈ આ ગોહિલની દેવને કદાચની મલપા કંકુનો લાગી જાય ભાવ. અને મિત્રો આ માતાજીના કામમાં પૈસા વપરાવવાના, નકરા અમે નથી લઈ જવાના. અહીંયા કઈ જે રકમ થાય ને એ માતાજીના કામમાં વપરાવાની છે. અમે બધાય નથી લઈ જવાના. એટલે તમારી મોજ આમાં ભેળાઈ જો એટલે માતાજીનું કામ થાય અને એના મંદિરમાં વપરાય એટલે પૈસા લેખે જાય. હે એટલે પોતપોતાના ગીચાની માલપા ગોહિલ પરિવાર ભાઈઓ દોસ્તાર હગાવાલા ગીચામાં હાથ નાખીને માની લોબડી વધાવજો હરખના ભાવથી. એટલે માં આનંદનો છાંયો કરી દે મારી ગોહિલ પરવાનની ચાવણ બાબે. મળી તું મારો મહિમા, તું મારો ઘેરો લથડિયાનો ટેકો મારી ગરીબની માતાજી મારી ચાવા. મળી અમારા બાપ ગરીબ હતા, અમે ગરીબ થયા, પણ તું ગરીબ નથી. અણદા દુખાની ચાવણ, કેશુ ચેનાની ચાવણ, મારા દાના ભુવાની ચાવણ. એક દી આ તારા દીકરા છે ને તને લોબડી ઓટાડે છે. લોબડીની માયા જવા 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 દેતી નહીં. તારા યા બાળકોને આગળ યશિયરગા વેગડા મેલતી નહીં મારી ચા. અમારા પોતાના વઈ ગયા તું મને મેલી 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 ભાગેડું બનતી. અમારા જુગ વઈ ગયા તારા પગલા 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 મારી હળદા દુખાઈ આ પેટલી માથે જવા દેતી ના. મારા શાયર ના હિલોરા એ તને કોણ મનાવે, તને કોણ સમજાવે. અમારા બાપ ના કમાયું ની દેવી એક દી દુબળા સમયની માલપા મળે. અમારા બાપ પાસે ખાવા દાણો નતો સમજો. તેથી માંગી ભીખી કાઢી કાઢી મજૂરી કરી
તારો હવા રૂપિયાનો ઉગર અમારા બાપ દાદા બાળતા તેનું ધર્મ ન જવા દેતી હો. જોજે મળી એક દી ના સમયે દુનિયામાં એક દી તારા ભોરા ભેવડાને શીખાવા દેતી નહીં. વાહ ભાઈ વાહ, વાહ મળી વાહ, જય હો જય હો જય હો. જોજે જોજે મારી દોયલી એ વેળા પડે મળી આ મલકતો નહીં, આ ગુજરાત નહીં, પણ મારી કદાચની માલપા 12 વર્ષનું છોકરું કદાચની માલપા ડુંગરની ચોટી માથે કે વિદેશમાં જાય ને એને લાંબી આંગળી કરવા દઉં ને એ તેથી અણદા જૂઠાના ભાગલે હું ચાવણ બેઠી નો બેઠી કહેવાય. આ લોબડી ઓઢાડે મારા દીકરા હવારે કદાચ ની માલપા ડૂબી ગયેલો હોય જો ઉગાડી નો દઉં સુરત તો હણદા જૂઠાની ચાવણ મટી જાવ. એટલે બાપ મારી કેશુજનાની દેવ મારી દાના ભુવાની દેવી તારા દાડિયાનો ટપોરો તને વહમો લાગી જાય મારી ચામડી તને વહમો લાગી જાય મળે. એક દી મારા કેશુ ભુવાએ રાજગાદી મારા નાના ભુવાએ ભોગવી, મારા જેના ભુવાએ ભોગવી, પણ એક દી મારી વછવેલી નું ધર્મ મારા દાનિયા ભુવાનું ભૂલાય નહીં. મતરીરાત નો સમય થાય, મતરીરાત નો ગજરો થાય ને દાના ભુવા પાસે આવીને ઉભી રહી જાય મારા દાનિયા હું તો છો કે જાગશો બાપ જા જા આજ કદાચ ની માલ તારા ભુવા કેસુ ને ઉઠાડ અને તું મઢડાની માલપા જા કદાચ ની માલપા મારા કુટુંબમાં કોઈ દુખ્યું રોતું હોય આજ ભુવો ફડિયા તઈ ચપટી દ્યો અને 12 વર્ષના દુઃખ જો કદાચ ની માલપા ચાવણ પેટમાં ન ઉતારી જાવ એ તેની અંદા દુખાની ચાવણ ને ખોડ લાગી જાય, ખોડ લાગી જાય. દુનિયા ગાંડી તું ગાંડી બનતી અને માતાજીની લોબડી ઓડાડી છે જેને 5-25 ચાવણના નામ ઉપર કદાચની માલપતિને વરહવા હોય અણદા ચોખાની ચાવણ માથે કેશુ ચનાની ચાવણ માથે દાના બાપની ચાવણ માથે અને ઈ લોબડીમાં 5-25 નાખે જો હવારે કદાચની માલપા મોનાના હરવડા નો કાઢે તો મારી ચાવણને ખોટ લાગી ગયો, ખોટ લાગી ગયો. લોબડીની માલપા કદાચની માલપા નાખે અને મને ચાવણ ને ખબર પડે કે મારી વસ્તીએ કદાચની માલપા 5-25 મારી લોબડી ઓઢાડી છે અને હવારે જો કદાચની માલપા ઘરે ઘરે દુઃખ નો ભાગી નાખું એ તેથી મને કેશુ ચનાની દેવીને અડધા જુઠાની દેવીને દાના બાપાની દેવીને ખોટ લાગી જાય, ખોટ લાગી જાય. માતાજીનો ભેડિયો મારી ચાવણનો ભેડિયો 5 મિનિટનો અને ઈ ભેડિયાની માલપા કદાચની માલપા સમજો મારા ગોહિલ પરિવાર માની લોબડી વધાવી લે
અને હવારે કદાચ ની માલપા કાંડા બનજો હાજા નો કરું ને બાપ તેથી મને હળદા જુઠાની કે મને ખોટ લાગી જાય હો બાપ ये माताजी भेड़ियो कोडीने रमवानी करा माड़ी तमे भले ने ओय डोरे चामड़िया भेड़ी સુરે બાપા રે ચના બાપા ભેડીઓ ઢાળે એ મારા દાના રે ભુવા રે
જેને વધાવો હોય માતાજીનો ભેડિયો માને ઓઢાડે છે. હજી ભાઈ વધાવી શકો છો ભુવા પડિયાને બેને લોબડી ઓઢાડે છે. અને એ લોબડી માથે કદાચની મળપા 5 પછી જેને નાખવા હોય માતાજી માથે એના હવારે ભાઈ ખોલી જાય મારો બાબલો. પણ જદી એ ભેડિયો વડીલ મારી ચામડ રમતી હોય કેવી રમતી હોય એ ભેડિયો એ માનો ભેડિયો એ મારી ભેડિયો એ બોલા બ્રહ્મા એ ગાયો વિષ્ણુ એ તાડિયો. એ ભેડિયો મોટી ને ચાવડમાં એ રમવાને દિશનામાં એ મોહિત રે પરિવાર આ ચક્કુ હવો એ રમવાને નિશરામાં તમે ઓટી લ્યો મારી ઓટી લ્યો એ મારો ભાવનો બજલો માતાજી મારો ભેડિયો.